હેલો વિદ્યાર્થી મિત્રો, તો અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. થંબનેલમાં જોઈને તો તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે કયા સબ્જેક્ટ અને કયા ટોપિકની વાત કરવા જઈ રહ્યા છીએ. પણ જો તમે અમારી ચેનલ પર નવા હોય, લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા લેક્ચર્સની માહિતી તમને મળતી રહે. ટાઈપ ઓફ એસ્ટિમેટ. અંદાજના પ્રકારો. અંદાજના બે પ્રકારો છે: મુખ્ય અંદાજિત એટલે એપ્રોક્સિમેટ એસ્ટિમેટ અને ડિટેલ એસ્ટિમેટ. ડિટેલ એસ્ટિમેટ એટલે અંદાજ વિગતવાર એસ્ટિમેટ, જે આપણે ડિટેલમાં એસ્ટિમેટ કરવાનો હોય છે. એમાં આપણો પહેલો એસ્ટિમેટ છે એપ્રોક્સિમેટ એસ્ટિમેટ. તેને આપણે પ્રિલિમિનરી એસ્ટિમેટ પણ કહેવામાં આવે છે, પ્રાથમિક એસ્ટિમેટ પણ કહેવામાં આવે છે. તો કે અંદાજ એસ્ટિમેટને પ્રાથમિક એસ્ટિમેટ પણ કહેવામાં આવે છે. કયો? પ્રાથમિક એસ્ટિમેટ પણ કહેવામાં આવે છે. તેને રફ એસ્ટિમેટ પણ કહેવાય. અથવા કોઈ પણ બાંધકામનો વિગતવાર એસ્ટિમેટ બનાવતા પહેલા તેનો કેવો એસ્ટિમેટ બનાવવામાં આવે છે? રફ એસ્ટિમેટ બનાવવામાં આવે છે. જે મકાનનો અંદાજિત એસ્ટિમેટ બનાવવાનો હોય તેના જેવા જ તે જ વિસ્તારમાં આવેલા બીજા મકાન ઉપરથી અંદાજિત એસ્ટિમેટ બનાવવામાં આવે છે. માહિતી પરથી અંદાજિત એસ્ટિમેટ બનાવવામાં આવે છે. કહેવાના હેતુ પર્પઝ ઓફ પ્રિપેરિંગ એસ્ટિમેટ. પર્પઝ ઓફ પ્રિપેરિંગ એપ્રોક્સિમેટ એસ્ટિમેટ કે યોજનાઓ. તો એનો ટોપિક છે યોજનાનો પ્રાથમિક અભ્યાસ કરવા, એટલે કે પ્રિલિમિનરી સ્ટડી ઓફ ધ પ્રોજેક્ટ. તો કે અંદાજ એસ્ટિમેટ પરથી યોજના પાછળ કેટલો ખર્ચ થશે, કેટલા માલ સામાનની જરૂર પડશે. શું? તો કેટલા માલ સામાનની જરૂર પડશે, કેટલા માલ સામાનની જરૂર પડશે, કેટલા મજૂરોની જરૂર પડશે. બરાબર, આજે જે પોઈન્ટ છે એ મેન પોઈન્ટ છે, એ ધ્યાન રાખવા જેવા છે. કેટલા અને કયા પ્રકારના યંત્રોની જરૂર પડશે તેનો ખ્યાલ આવે છે. તેથી પ્રોજેક્ટ કરવા જેવી છે કે નહીં તે જાણી શકાય છે. કે શકીશું કે નહીં કરી શકું તેની આપણને જાણ થાય છે. બરાબર. બીજો પોઈન્ટ પર આપણે જઈએ. વહીવટી મંજૂરી મેળવવા એટલે એડમિનિસ્ટ્રેટિવ અપ્રુવલ. તો કે સરકારી ખાતામાં બાંધકામ શરૂ કરતા પહેલા તમે કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય, એ ડિપાર્ટમેન્ટમાં જો તમારે કામ કરવું હોય તો સરકારી ખાતામાં બાંધકામ શરૂ કરતા પહેલા તે યોજના અંગે જે તે ખાતાની વહીવટી મંજૂરી લેવામાં આવે છે. તેના માટે અંદાજિત એસ્ટિમેટ જરૂરી છે. કે વહીવટ કરવા માટે આપણે મંજૂરી લેવાની, વહીવટી ખાતાની વહીવટી મંજૂરી. તો આપણે તેના માટે શું કરવું પડે? એસ્ટિમેટ બનાવવું પડે. તો તમે એને બતાવી શકો કે ભાઈ 10 લાખનું એસ્ટિમેટ છે, તો આ 10 લાખના એસ્ટિમેટ પર અમને વહીવટી આપો, કામ કરવાની મંજૂરી આપો. વહીવટી એડમિનિસ્ટ્રેટિવ એપ્રુવલ. હવે ત્રીજો પોઈન્ટ આપણો છે મૂડી રોકાણનું વ્યાજબીપણું ચકાસવું. કોઈ પણ મૂડી રોકાણ હોય તો આપણને કેટલું વળતર મળશે તેના માટે આપણે નફો જાણવા માટે આપણે પણ એનો એસ્ટિમેટ બનાવી શકાય. તો પ્રોજેક્ટ ટોપિક પર વાત કરીએ. પ્રોજેક્ટ માટે કેટલો ખર્ચ થશે અને પ્રોજેક્ટ પૂર્ણ થતા તેમાંથી કેટલું વળતર થશે તેની ગણતરી અંદાજિત એસ્ટિમેટ ઉપરથી કરવામાં આવે છે. જો વળતર મૂડી રોકાણના 6% વધુ હોય તો જ પ્રોજેક્ટ હાથ પર લેવામાં આવે છે. તો કશું મૂડી રોકાણના 6%, કેટલા? મૂડી રોકાણના 6%થી વધુ હોય તો જ પ્રોજેક્ટ હાથ પર લેવામાં આવે છે. જેમ કે ચાલો 10 લાખનો પ્રોજેક્ટ છે. 10 લાખના પ્રોજેક્ટની અંદર તમને 6% લેખે કેટલા રૂપિયા થયા? 60,000. જો તમે 10 લાખ રૂપિયા નાખો છો, એટલે કે તમે પ્રોજેક્ટમાં ઇન્વેસ્ટ કરો છો, તો તમે પ્રોજેક્ટમાં 10 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા. જે પણ તમે પ્રોજેક્ટમાં 10 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા, તો એ 10 લાખની સામે તમને 60,000નું પ્રોફિટ થવું જોઈએ. તો તેને શું કહેવાય? મૂડી રોકાણનું વ્યાજબીપણું ચકાસવું. એટલે કે તેમાંથી આપણને કેટલો નફો થશે, તો જ આપણે પ્રોજેક્ટને શું કરીએ? તો જ આપણે પ્રોજેક્ટને ચાલુ કરીએ. બરાબર. ચલો આપણે ચોથા પોઈન્ટ તરફ આગળ વધીએ. બેંકમાંથી લોન મેળવવા. તો કે બેંકમાંથી લોન મેળવવા એટલે તો કે જો બેંકમાં લોન મેળવવા માટે સંભવિત બાંધકામનો અંદાજિત એસ્ટિમેટ જરૂરી છે. જે પણ બાંધકામ કરવાનું છે તેનો એસ્ટિમેટ બનાવો ખૂબ જ જરૂરી છે. કેમ જરૂરી છે? કે લોન પણ બેંકવાળા પૂછે કે ભાઈ તમારે કેટલાનો પ્રોજેક્ટ છે? 10 લાખ. તો બેંકવાળા કેટલી લોન આપી શકે? તો એ અંદાજિત એસ્ટિમેટ પરથી આપી શકે, એપ્રોક્સિમેટ એસ્ટિમેટ પરથી આપી શકે. બરાબર. પછી આપણો પોઈન્ટ છે પાંચમો પોઈન્ટ છે વીમો, ઇન્સ્યોરન્સ.
ઇન્સ્યોરન્સ એટલે જ તો કે મિલકત વીમાની રકમ તેના અંદાજિત એસ્ટિમેટ પરથી નક્કી કરવામાં આવે છે. તો ઇન્સ્યોરન્સ કરાવવો હોય કોઈ પણ બિલ્ડિંગનો તો તેનો એસ્ટિમેટ પરથી કરવામાં આવે છે કે ટોટલ એની એસ્ટિમેટ કોસ્ટ કેટલી, તો કે 10 લાખ. 10 લાખ પર આપણે કેટલો એનો ઇન્સ્યોરન્સ કરવો એ તેના પરથી નક્કી કરવામાં આવે છે, એસ્ટિમેટ પરથી. ટેક્સ તો કે ઘરવેરો, મિલકત વેરો વગેરે નક્કી કરવા માટે ઘરવેરો, મિલકત વેરો વગેરે નક્કી કરવા માટે અંદાજિત એસ્ટિમેટની જરૂર પડે છે. આ સમજાઈ ગયું તમને મિત્રો? હવે આપણે આગળ પોઈન્ટ તરફ વધીએ. મકાનનું ભાડું મતલબ કે રેન્ટ. જ્યારે કોઈ પણ મકાન એટલે ઓફિસ કે અન્ય હેતુ માટે ભાડે લે છે ત્યારે તેનું ભાડું મકાનના અંદાજિત એસ્ટિમેટ પરથી નક્કી કરવામાં આવે છે. શું? તો મકાનના અંદાજિત એસ્ટિમેટ પરથી નક્કી કરવામાં આવે છે. આ પોઈન્ટ તરફ આગળ વધીએ. વિગતવાર એસ્ટિમેટ એટલે ડિટેલ એસ્ટિમેટ. ડિટેલ એસ્ટિમેટ એટલે શું? તો બાંધકામ માટે પ્લાન એલિવેશન સેક્શન. શું? પ્લાન એલિવેશન, બાંધકામ માટે પ્લાન એલિવેશન સેક્શન પરથી ચોકસાઈપૂર્વક તૈયાર કરેલા એસ્ટિમેટને વિગતવાર એસ્ટિમેટ કહે છે, ડિટેલ એસ્ટિમેટ કહે છે. તેમાં દરેક આઇટમની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ પરથી રાશિ ગણવામાં આવે છે. શાના પરથી? કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ તેના પરથી શું કરવાના? રાશિ મતલબ કે તમારે ક્વોન્ટિટી ગણવામાં આવે છે. તો કે લંબાઈ હોય છે તમારી જોડે, પહોળાઈ પણ હોય છે, ઊંચાઈ હોય છે. લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ. ઓકે, હોય છે. આ રાશિઓને તેના ભાવ વડે ગુણવાથી ખર્ચ મળે. ચલો તમને બધું વસ્તુ મળી ગઈ. લંબાઈ, પહોળાઈ, LBH. ઓકે, લંબાઈ, પછી એની વિડ્થ ઓર હાઈટ એ તમને મળી ગઈ. તો તેના પરથી તમે શું કરવાના? એની ક્વોન્ટિટી કાઢશો. ક્વોન્ટિટી કાઢ્યા પછી તમે એનો જે રેટ હોય, જે મેં આગળ તમને એક્ઝામ્પલ રીતે બતાવ્યું તે રીતે એને ગુણવાથી તમને શું મળશે? ખર્ચ મળશે. બરાબર? પછી ચલો પોઈન્ટ આગળ વધીએ. બધી આઇટમોના ખર્ચનો સરવાળો કરી કુલ ખર્ચ મેળવવામાં આવે છે. રીતે કેવી રીતે મેળવવામાં આવે છે? મેળવેલ કુલ ખર્ચમાં 3 થી 5% આકસ્મિક ખર્ચાઓ કન્ટીજન્સીસ માટે ઉમેરવામાં આવે છે. કે 3 થી 5% શું કરવામાં આવે? 3 થી 5% આકસ્મિક ખર્ચ ઉમેરવામાં આવે. કેવો ખર્ચ ઉમેરવામાં આવે? આકસ્મિક ખર્ચ. ઓકે, ઉપરાંત 1 થી 2% જેટલી રકમ વર્કચાર્જ એસ્ટાબ્લિશમેન્ટ માટે ઉમેરવામાં આવે છે. વર્કચાર્જ એસ્ટાબ્લિશમેન્ટમાં શું હોય? તો કે સુપરવાઇઝરો, ચોકીદારના પગારો, બરાબર, વગેરેનો સમાવેશ થાય છે. ચલો હવે આપણે એનો એક્ઝામ્પલ રીતે સમજી લઈએ. અંદાજિત કિંમત, બાંધકામની અંદાજિત કિંમત. બાંધકામની અંદાજિત કિંમત એટલે ટોટલ જે ક્વોન્ટિટી તમે કાઢી અને તે ક્વોન્ટિટીને તમે જે રેટ વડે કેલ્ક્યુલેશન કરી તેનો ટોટલ કિંમત. બધી જ આઇટમોના કિંમત માટેનો ખર્ચ, ટોટલ આઇટમ, સ્ટેન્ડ, એગ્રીગેટ, એની અધર આઇટમ, એ બધી જ આઇટમોનો ટોટલ ખર્ચ કેટલો થશે? પ્લસ 3 થી 5%, 3 થી 5% કન્ટીજન્સી. 3 થી 5% કન્ટીજન્સી. કન્ટીજન્સી એટલે શું? આકસ્મિક ખર્ચાઓ. 1 થી 2% વર્ક ચાર્જ એસ્ટાબ્લિશમેન્ટ. તો કે શું? સુપરવાઇઝરો, ચોકીદારો વગેરેના પગારો એમાં સમાવેશ થાય છે. એના એ બધું જ આપણે ટોટલ કરીને જે આપણે એસ્ટિમેટ કરવામાં આવે તેને આપણે શું કહેવાય? ડિટેલ એસ્ટિમેટ કહેવાય. શું? આ ટોટલ વેલ્યુને એડ કરીને આપણે જે એસ્ટિમેટ રેડી કરીએ છીએ તે એસ્ટિમેટને આપણે વિગતવાર એસ્ટિમેટ કહીએ છીએ. ઓકે દોસ્તો, જે પણ ટોપિકમાં તમને ખબર ના પડી હોય તો તમે તેને રિવાઇઝ કરીને પણ જોઈ શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો.